વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 મેથ્સ બહુપદીમાં આજે આપણે મિત્રો ભાગાકારના દાખલા કરીએ. x નો વર્ગ વત્તા 4x વત્તા 5 ને x વત્તા 3 વડે ભાગતા શેષ ભાગફળ શોધો. એનો મતલબ મિત્રો આપણે આનો ભાગાકાર કરવાનો છે. આપણે આ રીતે આ આપણો ભાજક કહેવાય. x નો વર્ગ વત્તા 4x વત્તા 5 ને આપણે ભાજક કહીએ. શું કહીએ? ભાજ્ય. જેનો ભાગાકાર કરવાનો છે એ ભાજ્ય. અને x વત્તા 3 વડે ભાગાકાર કરવાનો છે એ તમારો ભાજક કહેવાય. અને ઉપર જે આવશે તે તમારો ભાગફળ આવે. અને નીચે જે આવે તે તમારી શેષ આવશે મિત્રો. બરાબર છે કે x નો વર્ગ વત્તા 4x વત્તા 5 ને x વત્તા 3 વડે ભાગતા આ શેષ અને ભાગફળ શોધો. તમને બે વસ્તુ આપેલી છે, ભાજ્ય અને ભાજક આપેલું છે. તો આપણે ભાગફળ અને શેષ શોધવાનું છે. બરાબર છે. ચલો મિત્રો, તો આપણે શોધીએ. સરસ મજાનો દાખલો છે, આવડી જ જશે. બરાબર છે. અને 10મામાં પણ મિત્રો આ પૂછાય છે, તો એ વસ્તુ ખાસ કાળજી રાખજો. બરાબર છે મિત્રો. આ વિડીયો લેક્ચરથી ફાયદો એ થશે કે જ્યારે તમને સ્કૂલમાં એક્ઝામ હશે ત્યારે તમને આ રિવિઝન કરવા માટે બહુ ઈઝી રહેશે. રિવિઝન કરવું કારણ કે બધી રીતો ભૂલાઈ ગયેલી હશે. ચાલો તો મિત્રો, આ દાખલા કરાવતા પહેલા હું તમને એક આપણે સિમ્પલ બીજી આપણી સામાન્ય ભાગાકાર કરી તે શીખવું છું. માનો કે 3 વડે ભાગો. ચાલો 144 ભાગ્યા 3 આ ભાગાકાર કરીએ. તો મિત્રો આમાં 1 ને 3 વડે નહીં ભગાય એટલે કેટલા લેવાના? 17. આપણને ખબર છે 3 5 15 સીધું આપણે કરી દઈએ છીએ. 3 5 સીધું કરી દઈએ છીએ. પણ મિત્રો એવું નથી કરવાનું. હું તમને અહીંયા જે કરાવું છું ને તે રીતે અહીંયા કરાવું છું. બરાબર છે. આમાં જે આપણે કરવાના છે ને એવું સેમ અહીંયા કરાવું છું. એટલે તમને ખબર પડશે કે અહીંયા શું પરિસ્થિતિ છે. જોજો, અહીંયા ઉપર કેટલા? 17 અને નીચે કેટલા? 3. 1 વડે નહીં ચાલે એટલે 17 લેવાના. ચાલો 3 નો ઘડિયો બોલો 17 આવે એટલે અટકી જાઓ. 3 નો ઘડિયો બોલો 17 એટલે અટકી જાઓ. 3 5 15 ને 3 6 18 વધી જાય એટલે જે 5 પૈસા ક્યાં મૂકવાના? ઉપર. પછી મિત્રો આપણે શું કરીએ છીએ? પછી અહીંયા કેટલા મૂકે? 15 એટલે આ બેનો ગુણાકાર 3 5 15 એટલે અહીંયા મૂકીએ છીએ આપણે. શું કરીએ? 15 કરીએ છીએ. 3 5 15 કરીએ છીએ. પછી મિત્રો આપણે આ બેની બાદબાકી કરીએ છીએ. તો આબી પ્લસ સરવાળો 15 30 ને 32 થઈ જાય. પરંતુ શું છે? બાદબાકી 17 માંથી 15 જાય એટલે અહીંયા નિશાન બદલીએ આપણે. પણ આપણે સીધું 2 મૂકી દઈએ છીએ. પણ અહીંયા આપણે શું ચિહ્ન બદલે? 15 માંથી 17 માંથી 15 જાય કેટલા? 2 અને કેટલો? 4. હવે મિત્રો 24 ઉપર અને 3 નીચે. ફરી 24 ઉપર 3 નીચે. 3 નો ઘડિયો બોલો 24 એટલે 3 8 24. જે 8 બાય 4 ક્યાં મૂકો? ઉપર. ફરી પાછો શું કરો છો? 8 નો ને 3 નો ગુણાકાર. શું કરો છો? 8 નો ને 3 નો ગુણાકાર 8 તાલી 24. ફરી એ બેની બાદબાકી એટલે કેટલા આવ્યા? 0. બરાબર છે. તો મિત્રો અહીંયા પણ હવે આપણે સેમ એવું જ કરશું. જોજો, હવે આ દાખલો ગણું છું. બરાબર છે. આ દાખલો ગણવા માટે બરાબર ધ્યાન રાખજો કે જેથી તમને તકલીફ નહીં પડે. જોજો, માનો કે 4 3 7. ચાલો હવે અહીંયા ઉપર કોણ? 4 છે એટલે વાંધો નહીં. 4 ઉપર 3 નીચે. અહીંયા કોણ? સૌથી મોટો ઘાત કોણ? x નો વર્ગ ઉપર અને અહીંયા કોણ? અહીંયા આપણે પહેલી સંખ્યા ઉપર 4 ઉપર 3 નીચે. અહીંયા આમાં સૌથી મોટો ઘાત x નો વર્ગ ઉપર ને અહીંયા x પર 3 નીચે નહીં, ફક્ત x નીચે. ચાલો 3 નો ઘડિયો બોલો 4 આવે લખી જાઓ. 3 1 3. કેટલા બચ્યા? 1 ઉપર મૂકવાનો. અહીંયા પણ x નો વર્ગ ઉપર x નીચે એટલે x કેટલી વાર? 2 વાર. અને x નીચે 1 વાર. x ક્યુ કેટલા બચ્યા? x. એ x ઉપર મૂકો. મૂકાયા? આ રીતે ભાગાકાર કરવાનો છે મિત્રો. આ રીતે આપણે ભાગાકાર શું કરવાનો છે? ચાલો હવે 1. હવે અહીંયા શું કરીએ? હવે આ બેનો ગુણાકાર કરીએ. 3 1 3. ચાલો તો અહીંયા પણ આનો ગુણાકાર આનો ગુણાકાર. આ 1 ગુણ્યા 3 3 મૂકીએ. અહીંયા x ગુણ્યા x, x ગુણ્યા x અને x ગુણ્યા 3, x ગુણ્યા x અને x ગુણ્યા 3 એટલે x ગુણ્યા x કેટલો? x ગુણ્યા x કેટલો? x નો વર્ગ
અને x ગુણ્યા 3 કેટલો વત્તા 3x એટલે x ગુણ્યા x x નો વર્ગ અને x ગુણ્યા 3 કેટલો 3x x ગુણ્યા 3 કેટલો 3x આવી ગયો. જેમ આપણે આનો નાનો ગુણાકાર કરીને અહીંયા મૂકીએ છીએ તેમ આપણે આનો નાનો ગુણાકાર અહીંયા અને આનો નાનો ગુણાકાર અહીંયા મૂકીએ. ગુણાકાર છે. ચલો હવે આ બેની શું કરવાની બાદબાકી તે નિશાન બદલવો પડે. તો 4 માંથી 3 જાય કેટલા રહી 1. અહીંયા પણ નિશાન બદલીએ. હવે અહીંયા નિશાન 4 માંથી 3 એટલે ફરજિયાત બાદબાકી જ કરવી પડે. બાદબાકી ત્યારે જ થાય જ્યારે આ પ્લસ ને માઈનસ હોય. એટલે આ બેની બાદબાકી કરવી પડે એટલે અહીંયા નિશાન બદલવું પડે. પ્લસ છે x નું નિશાન કઈ નહીં એટલે પ્લસ માનવાનું. તો આ પ્લસ છે તો માઈનસ અને પ્લસ છે તો માઈનસ. ધારો કે માઈનસ હોય તો પ્લસ, જે નિશાન હોય તે બદલવાનું. અહીંયા પણ નિશાન અલગ અલગ હોય તો જ બાદબાકી થાય. તો આ પ્લસ આ માઈનસ હોય એટલે 4 માં 3 જાય તો 1. અહીંયા પણ પ્લસ છે માઈનસ પ્લસ છે માઈનસ. રેડી? ચલો હવે અહીંયા મિત્રો આપણે સરળ બાદબાકી કરીએ. જોજો ખાસ ધ્યાન રાખજો. અહીંયા તો 4 માંથી 3 જાય તો 1 આવી ગયો સીધો. અહીંયા જોજો આ વત્તા x નો વર્ગ અને આ ઓછા x નો વર્ગ આ બે ગયા. હવે અહીંયા જોજો વત્તા 4x અને ઓછા 3x. જો આ બેનો સરળ બાદબાકી છે. જો એ બેનો ગુણાકાર હોય ને મિત્રો તો ગુણાકાર જો આનો હોય, આ બેનો ગુણાકાર હોય તો ગુણાકાર તો શું? તો ગુણાકાર બધાનો ગુણાકાર થાય. 4 તાલી 12 એટલે ઓછા વત્તા ઓછા 4 તાલી 12 અને x ગુણ્યા x કેટલો x નો વર્ગ. ગુણાકારમાં 4 તાલી 12 ઓછા વત્તા ઓછા x x x નો વર્ગ. જ્યારે અહીંયા સરળ બાદબાકીમાં x બેઠો, સજાતીય પદના સરળમાં x કોઈ દિવસ x નો વર્ગ નહીં થાય, x બેઠો અને વત્તા 4 ઓછા 3 કેટલો 1x. આ ખાસ ધ્યાન રાખજો મિત્રો બધા વિદ્યાર્થીઓ. જે વિદ્યાર્થીને આ વસ્તુ ક્લિયર થાય કારણ કે અહીંયા બેનો ગુણાકાર કરવાનો છે એટલે x ગુણ્યા x x નો વર્ગ x ગુણ્યા 3 3x. અહીંયા પણ શું 4 તાલી 12 ઓછા વત્તા ઓછા 4 તાલી 12 x નો વર્ગ ગુણાકારમાં. એટલે આ બેનો ગુણાકાર અહીંયા પણ હવે અહીંયા સરવાળા બાદબાકી એટલે 4 માંથી 3 જાય કેટલો 1x એટલે x બેઠો. તો અહીંયા શું મૂકવાનો x બેઠો મૂકવાનો. બરાબર છે? ચાલો x બેઠો મૂક્યો. હવે શું વત્તા 4 પ્લસ 3 એટલે કેટલો 1x. ચલો હવે અહીંયા કેટલા ઉતારો 3 ને ઉતારો. તો અહીંયા કેટલા ઉતારો 5 ને ઉતારો. ચાલો હવે 13 ઉપર અને 3 નીચે. 3 નો ઘડિયો બોલો 13 આ 13 ઉપર 3 નીચે. જે ઘડિયો હટે અહીંયા મૂકવાનો પછી બેનો ગુણાકાર અહીંયા મૂકવાનો. ચલો 3 ચોક 12 3 5 15 વધી જાય છે. 3 ચોક 12 4 બચ્યા અહીંયા. અહીંયા પણ કોણ ઉપર કોણ 1x ઉપર કોણ 1x નીચે કોણ x x ગયો કેટલા બચ્યા 1 એટલે વત્તા 1. હવે આપણે આ 4 નો ગુણાકાર 3 જોડે કા મૂકવાનો 4 તાલી 12. અહીંયા પણ શું આ 1 નો ગુણાકાર આપણે બંને જોડે 1 નો ગુણાકાર બંને જોડે 1 ગુણ્યા x બરાબર 1x 1 ગુણ્યા 3 બરાબર કેટલા 3. રેડી? હવે પ્લસ છે તો હવે ચિહ્ન બદલો. 13 માંથી 12 જાય તો એક કોઈ દિવસ આમ જોડો 25 થઈ જાય. આમ જોડો કેટલા થઈ જાય 25 થઈ જાય. 25 થઈ જાય ને 3 વાર 25 પણ આપણે સરવાળો નહીં બાદબાકી. તો બાદબાકી ક્યાં થાય આ પ્લસ અને આ શું હોય માઈનસ એટલે ચિહ્ન બદલીએ 1. અહીંયા પણ હવે આ બેનું ચિહ્ન બદલવાનું ભૂલવાનું નહીં. પ્લસ છે તો માઈનસ પ્લસ છે તો માઈનસ વત્તા 1x નો ઓછા 1x ગયા. હવે આ સરવાળો બાદબાકી પ્લસ 5 અને માઈનસ 3 કેટલા રહી પ્લસ 2. શેષ આવી ગઈ 2. અહીંયા દાખલો પૂરો રહી ગયો. અહીંયા આપણે થાય આ 17 ને ઉપાડો નીચે 17 પાછું ઉતારો. ધારો કે અહીંયા કોઈ સ્ટેપ હોય તો નીચે ઉતારવાનું પણ અહીંયા દાખલો પૂરો થઈ ગયો 5 ઉતરી ગયા. દાખલો પૂરો. શેષ કેટલી 2 અને ભાગફળ કેટલો આવ્યો x + 1. અહીંયા 17 એટલે 17 ઉપર 3 નીચે 3 5 15 કેટલા 5 પછી ફરી પાછો 5 નો ગુણાકાર 5 તાલી 15 એમ બાદબાકી કરો એટલે કેટલા 2 શેષ 2. આ ભાગફળ ફળ જવાબ પરિણામ ફળ આ મળ્યું. ફળ કેટલું 145 આનું ફળ x + 1 અને શેષ કેટલી 2. બરાબર છે? તો મિત્રો આ રીતે આપણે શું ભાગાકાર કર્યો. તો મિત્રો હું હવે બીજો એક ભાગાકાર આપું છું તમને. બરાબર 4 પદ વાળો. તો તમને આઈડિયા આવે કે એમાં શું પરિસ્થિતિ છે. બરાબર 4 પદ વાળો દાખલો કરીએ તો તમને પરફેક્ટ ખબર પડે કે શું પરિસ્થિતિ છે, શું મુશ્કેલી આવે છે અંદર અને શું પ્રોબ્લેમ થાય છે એ આપણે જોઈએ. એટલે એકદમ સરસ મજાનો દાખલો કરીએ છીએ આપણે. સો કે
કે x નો ઘન માઇનસ 7x નો વર્ગ વત્તા 14x માઇનસ 8 ને x ઓછા 1 વડે ભાગતા શેષ અને ભાગફળ શોધો. x નો ઘન 7x નો 14x માઇનસ 8. ચાલો એટલે 4 પદ છે. બરાબર છે. તો મિત્રો અહીંયા આપણે ભાગાકાર કરીએ આપણે આ રીતે કે x નો ઘન અંદર 7x નો વર્ગ અંદર વત્તા 14x માઇનસ 8 અને x ઓછા 1. ચાલો એટલે આ કોણ ભાજ્ય, આ કોણ ભાજક, ઉપર આવે તે ભાગફળ, નીચે આવે તે શેષ. ચાલો હવે મિત્રો હવે આપણે પેલાની જેમ નથી કરવું. બરાબર છે. ઉપર કોણ x નો ઘન, ઉપર કોણ x નો ઘન, સૌથી મોટો ઘાત ઉપર, નીચે કોણ x. ઉપર x નો ઘન, આ બધામાં સૌથી મોટો ઘાત હોય તે હંમેશા ઉપર, અને નીચે કોણ x. દર વખતે નીચે x લેવાનું. ચાલો કેટલા બચે x ગુણ્યા x ગુણ્યા x 3 વાર અને x 1 વાર. x 0 કેટલા બચ્યા x નો વર્ગ. એટલે એ x નો વર્ગ જે બચ્યો તે ઉપર મૂકવાનો. x નો વર્ગ x 3 માંથી x જાય તો x 2 વાર ઉપર બચવાનો. ચાલો હવે અનુગુણાકારની જોડે અનુગુણાકારની જોડે. ચાલો હવે x નો વર્ગ ગુણ્યા x નો વર્ગ ગુણ્યા માઇનસ 1 આ બેનો ગુણાકાર. x નો વર્ગ x એટલે x નો ઘન જ આવે અને x નો વર્ગ ગુણ્યા માઇનસ એટલે માઇનસ 1x નો વર્ગ. આ x નો વર્ગ ગુણ્યા માઇનસ 1 માઇનસ 1x નો વર્ગ. એટલે મિત્રો યાદ રાખજો ખાસ, અહીંયા x નો ઘન તો અહીંયા x નો ઘન જ આવે, અહીંયા x નો વર્ગ તો x નો વર્ગ જ આવે. બરાબર છે. જરાક બી આમ તેમ નહીં તો સરવાળો બાદબાકી શક્ય બને, સજાતીય પદ જ આવે. બરાબર. ચાલો હવે આપણે હું મિત્રો ચિહ્ન બદલીએ. ચાલો આનું નિશાન કઈ નહીં એટલે પ્લસ ગણવાનું. કયું માઇનસ. આ માઇનસ છે તો પ્લસ, જે નિશાન હોય એ બદલવાનું. ચાલો ભાઈ આ ગયા. ચાલો હવે સરવાળા બાદબાકી છે, જોજો બરાબર મિત્રો, ખ્યાલ ધ્યાન રાખજો. સરવાળા બાદબાકી છે અહીંયા કેટલા માઇનસ 7x નો વર્ગ પ્લસ 1x નો વર્ગ. સરવાળા બાદબાકી ને પણ એ જ બેનો જો ગુણાકાર હોય તો આ બેનો તો ઓછા વત્તા ઓછા 7 એકા 7 x નો વર્ગ x નો વર્ગ x નો 4. ગુણાકારમાં બધાનો ગુણાકાર થાય, નિશાનનો બી થાય, સંખ્યાનો બી થાય અને ચલ સંખ્યા x નો બી થાય. x 2 વાર x 4 વાર 7 એકા 7 ને ઓછા વત્તા ઓછા. પરંતુ સરવાળા બાદબાકીમાં મિત્રો x નો વર્ગ બેઠો, સજાતીય પદોનો સરવાળો આમાં ચલ સંખ્યા x નો વર્ગ બેઠો આવે. ચાલો હવે 7 વાર અને 1 વાર એટલે કેટલા રહી -6. કેટલા રહી -6. એટલે અહીંયા x નો વર્ગ બેઠો મૂકી જ દેવાનો, x નો 4 નહીં કરવાનો, x નો વર્ગ જ. કેટલા રહી -6. રેડી. હવે ફરી પાછું સેમ કેટલા ઉતારીએ 14x ઉતારીએ, પછી 8 ઉતારશું. પણ અહીંયા 1 અને 2 પદ ને 1 અને 2 પદ એટલે અહીંયા 2 જ પદ આવવા જોઈએ, એટલે 6x એટલે ખાલી 14 જ ઉતારવાના. ચાલો ફરી ઉપર કોણ -6x નો વર્ગ ઉપર, નીચે કોણ x. -6x નો વર્ગ ઉપર, નીચે કોણ x. રેડી. હવે અહીંયા કેટલા -6 ગુણ્યા x થાય 2 વાર અને નીચે કોણ x. x ગયા. કેટલા બચ્યા -6x. અને જે બચેલા છે ને તે ઉપર મૂકવાના. કેટલા -6x. રેડી. ચાલો હવે ફરી પાછો આ -6x નો ગુણાકાર બંને જોડે. એટલે જોજો -6x ગુણ્યા x, આ -6x ગુણ્યા x અને -6x ગુણ્યા -1. અનુગુણાકારની જોડે અહીંયા મૂકવાનો, અનુગુણાકારની જોડે અહીંયા 6x નો ગુણાકાર x સાથે આવીને અહીંયા મૂકવાનો, -6x નો ગુણાકાર 1 સાથે ગુણીને અહીંયા મૂકવાનો. હવે ગુણાકાર છે, ગુણાકારમાં x નો બી ગુણાકાર થાય એટલે -6x નો વર્ગ, અહીંયા x નો વર્ગ એટલે x નો વર્ગ જ આવે, માઇનસ માઇનસ પ્લસ. ચાલો 6 એકુ 6x, માઇનસ માઇનસ પ્લસ 6 એકુ 6x, 6 એકુ 6x. રેડી. ચાલો હવે માઇનસ નું શું પ્લસ, માઇનસ નું શું પ્લસ અને પ્લસ નું શું આવે માઇનસ, માઇનસ નું પ્લસ, પ્લસ નું માઇનસ. રેડી. ગયો. સજાતીય પદ છે. બરાબર છે. હવે અહીંયા બી જોજો
સજાતીય પદ એટલે x બેઠો, સરવાળા બાદબાકીમાં x નો વર્ગ નહીં થાય, ગુણાકારમાં x નો વર્ગ થાય, x નો વર્ગ, પણ સરવાળા બાદબાકી x બેઠો. ચાલો +14 ઓછા 6 કેટલા રહી? 8 +8 રહી ને. ચાલો ફરી પાછો મોટી સંખ્યાનું ચિહ્ન અહીંયા કેટલા? 8 ઉતારો. ચાલો ફરી ઉપર કોણ 8x, નીચે કોણ x. ઉપર દર વખતે અહીંયા x નો ઘન ઉપર x નીચે, અહીંયા -6x નો વર્ગ ઉપર x નીચે, અહીંયા 8x ઉપર x નીચે, જે બચે તે અહીંયા 6x નો વર્ગ x નીચે, જે બચે તે અહીંયા x નો ઘન ઉપર x ને, જે બચે તે અહીંયા કેટલા બચ્યા? 8x ઉપર x નીચે કેટલા બચ્યા? 8. હવે એ 8 કા મૂકવાનો અહીંયા. હવે એ 8 નો ગુણાકાર આની જોડે, એનો મતલબ આમ નિશાન કેમ કરું છું કે 8 નો ગુણાકાર x જોડે, 8 નો ગુણાકાર 1 જોડે, 8 નો ગુણાકાર x જોડે કેટલા થાય? 8x, અને 8 નો ગુણાકાર 1 જોડે કેટલા થાય? -8. ચાલો નિશાન બદલો, પ્લસ છે તો માઇનસ, માઇનસ છે તો પ્લસ. ચલો ગયા. હવે 8 વત્તા ઓછા 8 ગયા એટલે શેષ કેટલી બચી? 0. અને ભાગફળ કેટલું આવ્યું? x નો વર્ગ -6x વત્તા 8. અને મિત્રો ખાસ એક વસ્તુ ધ્યાન રાખજો, આ ઉલટા ક્રમ જ મૂકવાનું, x નો ઘન પછી x નો વર્ગ પછી x, અને કોઈ પણ ધારો કે આમ ઉલટા સુલટી હોય, દાખલા તરીકે એમ હોય કે x નો વર્ગ -4x પ્લસ x નો ઘન વત્તા 3, આવું હોય તો પણ આપણે ક્રમમાં અંદર શું મૂકવાનું? x નો ઘન પહેલા મૂકવાનું, પછી x નો વર્ગ મૂકવાનું, પછી -4x મૂકવાનું, પછી 3 મૂકવાનું. એટલે આ રીતે ઘાટને ઉલટા ક્રમમાં મૂકીને જ કરવાનું, બરાબર છે. પછી તમે આ નહીં મૂકવાનું બેઠું, આ ઘન ઉપર x 4x. ઓકે, તો મિત્રો આ રીતે આ ભાગાકારની રીતના દાખલા કર્યા છે, અને શાંતિથી તમે હું જે હોમવર્ક મોકલું છું તમે કરજો, અને ચોક્કસ તમને આવડશે. થેન્ક યુ વેરી મચ.